अपनी यूट्यूब चैनल पीसीमीएस मास्टर में आप सर्वे स्वागत है। मित्रों आज आप धोरण सात गणित अपूर्णांक अने दशांश संख्याओं विषय अभ्यास करीशु। बाळ मित्रों अहीं जे कोठो आपेलो छे ए कोठो मैं एक कागळ में दोरी लीधो छे। हवे आनी विषय आपणे समजवानो छे। मित्रों शुद्ध अपूर्णांक एटले शुं ए पहेला समजी लईए। मान लो कि आ एक कोई वर्तुळ छे, ए वर्तुळना केटला सरखा भाग थशे? अहीं चार सरखा भाग। ए चार सरखा भाग में आप के भाग पसंद कर त्रण, तो आज थे कोई एक संपूर्ण भाग में जो एना टुकड़ा ले तो ये मैसे शुद्ध अपूर्णांक मैं अँ चार भाग में त्रण भाग, चार भाग में त्रण भाग ए आ थो शुद्ध अपूर्णांक। मित्रों हमेशा खास ध्यान रखो शुद्ध अपूर्णांक में अंश केव होद करता अंश केव हो नानो। मित्रों अँ आपणे आ भागनी अंदर ज वात करीशुं तो आ भाग केवो थशे शुद्ध अपूर्णांक। तो अहीं एक आखो भाग छे, अहीं एक आखा भाग मांथी एनो अर्धो भाग लीधो छे एटले अहीं केटलो थाय एक भाग्या बे थशे, बराबर। अहीं पण त्रण भाग्या चार। हवे मित्रों बीजी वस्तु आपणे केवी होय तो बीजा टुकड़ाओ शुं छे? ए संपूर्ण टुकड़ाओ छे, ए आखे आखा टुकड़ाओ छे, बराबर। मित्रों आ आखो एक भाग छे, अहीं एक भाग अहीं मळशे, अँ बे भाग मळशे अने ऊपर एक अर्धो भाग थशे। अहीं चार भाग छे अने ऊपर त्रण भाग्या चार। पण मित्रों शुद्ध अपूर्णांक एटले त्रण भाग्या चार थशे। अहीं एक भाग्या बे वडे दर्शाईशुं, अहीं त्रण भाग्या चार वडे, बराबर। हवे अशुद्ध अपूर्णांक एटले शुं? हवे मित्रों कोई मित्र ने आटलो भाग आवे, एक आखो भाग आवे छे अने एक आ त्रण टुकड़ा है, तो मित्रों आ एक आखा वर्तुळना तो केटला टुकड़ा छे? चार टुकड़ा छे ने, तो चार माथी एने केटला भाग मळ्या? जुओ चार आ पांच छ ने सात भाग मळ्या ने, तो चार भाग से भाग केटला छे? सरखा तो एक वर्तुळना चार ज भाग छे, एमांथी कोई व्यक्ति ने केटला मळ्या छे? सात टुकड़ा मळ्या। अहीं आ तो आपणे गणतरी करवानी नथी, बराबर। एटले आ एक बे त्रण, त्रण ने चार एटले केटला मळ्या? सात भाग। तो आ केवो थशे? अशुद्ध अपूर्णांक थशे। तो मित्रों एम अहीं तमे अशुद्ध अपूर्णांक लखाओ, अहीं आपणे अर्धा भागनी वात छे तो आना बे अर्धा भाग करी दईए, अहीं करी दईए। तो एक वर्तुळना अर्धा भाग केटला छे? बे ज छे, એટલે બે ભાગ। તો હવે બે ભાગમાંથી કેટલા ભાગ મળે છે? આ એક બે ત્રણ ચાર અને પાંચ ભાગ મળે છે, કેટલા ભાગ મળે છે? પાંચ ભાગ મળે છે, તો આ કેવો થશે? અશુદ્ધ અપૂર્ણાંક। મિત્રો અહીંયા કેટલા ભાગ છે? આપણે અહીંયા ત્રણ લીધેલા છે એટલે એક વર્તુળના ચાર સરખા ભાગ કરેલા છે અહીંયા જુઓ, બરાબર। તો ચાર સરખા ભાગમાંથી કેટલા ભાગ મળે છે? સરખા ભાગ કેટલા છે વસ્તુના? ચાર સરખા ભાગ છે। હવે કેટલા મળ્યા અહીંયા? चार ने चार आठ, आठ ने चार बार, बार ने चार सोल, सोल ने त्रण ओगनीस भाग मळे छे। तो कोई व्यक्ति ने चार सरखा भाग वाली वस्तु में केटला भाग मळ्या? ओगनीस। तो आ केवो थयो? अशुद्ध अपूर्णांक थयो। मित्रों केवो थयो? अशुद्ध। पण मित्रों हवे आ बने ने संयुक्त आपणे लखवू होय आखू शुद्ध अपूर्णांक, आ बने ने आपणे भेगू लखवू होय तो एक मिश्र अपूर्णांक बने। आपणे आवुं न दर्शाववुं होय तो आपणे एक आखो भाग लखीए कि एक आखो भाग अने ऊपर केटलो आयो भाग? त्रण बाय चार भाग। तो आ रीते पण लखी शकाय। एटले मित्रों अहींया तमे आ शुं छे? मिश्र अपूर्णांक थयो। मिश्र अपूर्णांक में एक पूर्ण भाग होय अने एक केवो होय? शुद्ध अपूर्णांक होय। केवो होय? शुद्ध अपूर्णांक। अने मिश्र अपूर्णांक ई शुं छे? एना पूर्णांक अने शुद्ध अपूर्णांकनो सरवाळो छे, आ एनी विशेषता छे, बराबर। तो अहीं केटला? बे संपूर्ण भाग मळशे अने एक अर्धो भाग मळशे, तो बे संपूर्ण भाग एने पूर्ण वडे दर्शाईशुं अने एक अर्धो भाग एटले जे शुद्ध अपूर्णांक छे ए आवशे। तो बे पूर्णांक एक द्वितीयांश, तो आ केवो छे? मिश्र अपूर्णांक। अने मिश्र अपूर्णांकनी लाक्षणिकता शुं छे मित्रों? विशेषता तो के पूर्णांक अने जे अशुद्ध अपूर्णांक छे बन्नेनो शुं छे? सरवाळो। अने तमे आ सरवाळानो जवाब मेळवशो तो ए तमने केटलो मळशे? पांच भाग्या सात। अने अहीं केटलो मळशे? सात भाग्या चार। ए ज रीते अहीं आपणे मिश्र अपूर्णांक लखवाय तो चार आखा भाग छे, चार तो संपूर्ण भाग एने मळी गया अने ऊपर केटलो भाग आयो? त्रण भाग्या चार आयो, बराबर। मित्रों तो आ थई गयो मिश्र अपूर्णांक। अने मिश्र अपूर्णांकनी लाक्षणिकता शुं, एनी विशेषता तो के पूर्ण अने जे शुद्ध अपूर्णांक छे बन्नेनो शुं छे? सरवाळो। अने ए शुं थशे? आपणने अशुद्ध अपूर्णांक मळे छे, बराबर। मित्रों तो मित्रों चोपड़ीमां थोड़ी भूल छे, बराबर, एटले तमे सुधारी देजो। हवे आपणे आगळ अभ्यास करीए। मित्रों आग अपूर्णांकनो अपूर्णांक साथेनो गुणाकार, तो मित्रों आ एक भाग्या अर्धो भाग लीधो छे एटले आ अर्धो भाग थशे।
અહીં એક ભાગ્યા ત્રણ ભાગ લેવાનો, પણ કોનો? આ જે અડધો ભાગ લીધેલો છે આપણે એનો ત્રણ ભાગ કરી દઉં અહીંયા, તો એક બે ને ત્રણ, એટલે એક બે ને ત્રણ સરખા ભાગ, એમાંથી આ ત્રીજો ભાગ લીધો, તો મને આ જવાબ છેલ્લે કેટલો મળે? તો અહીંયા એક ટુકડો મળી રહ્યો, બરાબર. પણ હવે એવા કુલ ટુકડા કેટલા છે? આપણે આ ત્રણ ભાગ કરીએ છીએ તો કુલ કેટલા, એટલા સરખામાં, આ સરખામાપના કેટલા ભાગ થઈ જાય? એવા એક બે ત્રણ ચાર પાંચ છ થાય છે. તો એનો થયો કે આનો જવાબ કેટલો આવ્યો? કે છ ભાગમાંથી એક ભાગ આવ્યો, એટલે આ બંનેનો ગુણાકાર કેટલો થશે? એક ભાગ્યા છ થશે. મિત્રો હજી એક બીજું ઉદાહરણ એના દ્વારા સમજીએ. જુઓ અહીંયા ત્યાં આ વર્તુળ છે, એ વર્તુળનો આપણે એક ત્રીજો ભાગ લઈ લઈએ છીએ, આ એક ત્રીજો ભાગ લઈ લીધો. આ જે ત્રીજો ભાગ છે, એટલો જ ભાગ, એ જે ત્રીજો ભાગ આપણને મળ્યો છે, એનો અડધો ભાગ કરવાનો છે મિત્રો. આખા વર્તુળની વાત નહીં, બસ એનો અડધો ભાગ કરીએ તો એ કેટલો મળે? આટલો. તો એ આપણને જવાબ કેટલો મળ્યો? આ ગુણાકાર કરીએ તો આપણને આટલો જવાબ મળે, એટલે કે આટલો ભાગ. હવે આ ભાગ કેટલો છે? ઉપરના ઉદાહરણમાં આપણને સમજાયું નથી જી વ્યવસ્થિત, પણ આ ભાગ કેટલો છે? મેં અહીંયા અધૂરી આકૃતિ દીધું. તો આપણે જો આ ત્રણ ભાગ હતા ને, તો જો એના અહીંયા એક ભાગ કરું, તો એક બે અહીંયા એક ભાગ કરું, તો સરખા કેટલા સરખા ભાગ થઈ ગયા? છ. તો અહીંયા જો હું એક વર્તુળ આખું દોરી દઉં ત્રુટક લાઇન દ્વારા, એટલે તમને ખ્યાલ આવે. તો આ જે ભાગ છે એ કેટલો ભાગ છે? તો આપણે કહી શકીએ કે આ એક આખું વર્તુળના કેટલા ભાગ થશે? આ એક થયો ટુકડો, હા. તો હવે એ કેટલા ભાગ છે? એક બે ત્રણ ચાર પાંચ અને આ છ. એક બે ત્રણ ચાર પાંચ છ, અને છ ભાગમાંથી આ એક ભાગ મળ્યો, એટલે કેટલો જવાબ આવે? એક ભાગ્યા છ. તો કે છ સરખા ભાગમાંથી એક ભાગ આપણને મળે છે. તો મિત્રો આ થયો અપૂર્ણાંકનો ગુણાકાર. હવે અહીંયા અપૂર્ણાંકના ગુણાકારમાં મિત્રો શું થાય છે? કે અંશનો ગુણાકાર અંશ સાથે થાય અને છેદનો ગુણાકાર છેદ સાથે થાય છે. તો હવે અહીંયા મેં એક એક્ઝામ્પલ લખેલો છે, તો એનો આપણે જવાબ મેળવીએ. તો શું કરીશું? હવે સીધું આપણે ગુણાકાર કરીશું કે અંશનો ગુણાકાર અંશ સાથે, એટલે કે અહીંયા ત્રણ ગુણ્યા નવ, અંશમાં કેટલા છે? ત્રણ, અને અહીંયા નવ, એટલે ત્રણ ગુણ્યા નવ, અને અહીં છેદમાં કેટલા છે? ચાર ગુણ્યા પાંચ, એટલે કે ચાર ગુણ્યા પાંચ, બરાબર. આ ત્રણ નવા કેટલા થાય? સત્યાવીસ, અને ચાર પંચા વીસ, એટલે કેટલો જવાબ આવે? સત્યાવીસ ભાગ્યા વીસ. એટલે મિત્રો હવે અપૂર્ણાંકનો ગુણાકાર કરો, એટલે અંશનો ગુણાકાર અંશમાં, અંશનો ગુણાકાર અંશમાં કરવો અને છેદનો ગુણાકાર છેદમાં કરવો, બરાબર મિત્રો. હવે અપૂર્ણાંકનો આગળ પૂર્ણ સંખ્યા વડે ભાગાકાર. મિત્રો એક ભાગ્યા એક ભાગ્યા એક ભાગ્યા બે, એટલે એનો અર્થ શું થાય? એક આખો ભાગ છે, આ એનો અડધો ભાગ, કે એક આખા ભાગને તમે અડધા ભાગમાં વિભાજિત કરો. શું કરો? એક આખા ભાગને અડધા ભાગમાં વિભાજિત કરીએ. તો આપણે એવા એક આખા ભાગને અડધા ભાગમાં વિભાજિત કરીએ, તો આવા અડધા ભાગના સમાન ભાગ કેટલા મળે? તો એક આખો ભાગ હતો, એને આપણે અડધા ભાગમાં વિભાજિત કર્યા, તો એક આ અડધો ભાગ ને એક, તો એવા અડધા ભાગના કેટલા મળ્યા ટુકડા? તો આપણને બે મળે છે. કેટલા મળે? એટલે સમાન ભાગ કેટલા થાય? બે મળશે, બરાબર. કેટલા થશે? સમાન ભાગ કેટલા મળે છે? એક અડધા ભાગના સમાન ભાગ કેટલા મળે? બે મળે મિત્રો. તો બે મળ્યા, તો એનો અર્થ કે આ જે ભાગાકાર થાય છે તો એ કેટલો જવાબ મળશે? કે એક ભાગ્યા એક અપોન બે બરાબર કેટલા મળે? બે મળે. એ જ રીતે મિત્રો અહીંયા જુઓ કે પાંચ ભાગ્યા એક ભાગ્યા ત્રણનો છું, તો કે પાંચ આખા ટુકડા છે, તો અહીંયા મેં આખા ટુકડા લીધા. જુઓ એક બે ત્રણ ચાર પાંચ, અને દરેકના કેટલા સરખા ભાગ કરવાના છે? એક ભાગ્યા ત્રણ. તો ચલો અહીંયા એક ભાગ્યા ત્રણ કરવા હોય તો આના ત્રણ ટુકડા કરી દઉં, તો આ દરેક હવે એક ભાગ્યા એક ટુકડો લઉં તો એક ભાગ્યા ત્રણ થાય ને, બરાબર મિત્રો. તો આ બધાના એક ત્રણ સરખા ભાગ કરી દઉં, મારે કેટલા એ ત્રણ સરખા ભાગ કરવાના. તો હવે મિત્રો મને એ કહો કે આવા એક ભાગ્યા ત્રણ, તો આ એક ભાગ્યા ત્રણ છે, આ એક ભાગ્યા ત્રણ લખાય, આ પણ એક ભાગ્યા ત્રણ લખાય, તો આમ બધા એક ભાગ્યા ત્રણ લખાય છે. તો આવા એક ભાગ્યા ત્રણના સમાન ભાગ જે છે એવા કેટલા મળે આપણને? કુલ કેટલા મળે છે? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. તો એનો થયો કે આનો જવાબ કેટલો આવશે? અહીંયા પંદર આવશે. કેટલો આવશે? પંદર. તો કે આપણે પાંચ આખા ભાગ છે, પાંચ આખા ભાગ છે, એને આપણે શું કરીએ છીએ? દરેક ભાગને એક ભાગ્યા ત્રણ ટુકડાઓમાં વેચીએ છીએ, એટલે કે એના ત્રણ ત્રણ ભાગ કરી. તો આવા એક ત્રણ એક ભાગ્યા ત્રણ જે ભાગ છે એવા આપણને કુલ કેટલા મળે? એ કુલ જે મળે એ શું થાય? આપણો આટલો ભાગાકાર થાય, એટલે કે પંદર થાય. તો અહીંયા મિત્રો આપણે ખાસ જોઈએ છીએ તો આપણને શું અહીં જાણવા મળ્યું? જુઓ
आ बे अने एकनो गुणाकार थाय छे एम अहींया आ त्रण अने पांचनो गुणाकार थाय छे बराबर ए आपणे आगळ हजी समजवानुं छे बराबर अहींया मैं केटलाक ભાગાકારના દાખલા લખ્યા છે એ પહેલાં આપણે અહીંયા સમજી લઈએ હાલ આપણે જે વસ્તુની વાત કરી હતી કે પાંચ ભાગ્યા એક ભાગ્યા ત્રણ આપણને જવાબ કેટલો મળ્યો તો પંદર એટલે કે આપણે આ બંનેનો ગુણાકાર કરતા હતા એટલે આપણે ત્યાં શું કરતા હતા મિત્રો કે આ પાંચ ગુણ્યા આ એક ભાગ્યા ત્રણ છે એનું ઉલટું કરી એટલે ત્રણ થઈ જાય એટલે આ રીતે બરાબર તો આ ત્રણ આયા એ કઈ રીતે આયા આ એક ભાગ્યા ત્રણના સંદર્ભમાં શું કહેવાય તો એની વાત કરીએ તો હવે આપણે વ્યસ્ત સંખ્યા સમજવાની છે મિત્રો વ્યસ્ત સંખ્યા શું એવી કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ લખો અપૂર્ણાંક સંખ્યાઓ લખો જેનો ગુણાકાર તમને એક મળે તો કઈ સંખ્યા એવી લખીશું ચાલો હું બે ભાગ્યા ત્રણ લઉં અને ગુણ્યા ત્રણ ભાગ્યા બે લઉં તો આ બંનેનો મને ગુણાકાર કેટલો મળે આ બે બે જતા રહે આ ત્રણ ત્રણ જતા રહે તો ગુણાકાર કેટલો મળ્યો અહીંયા એક મળે છે બરાબર આપણે આ એક ભાગ્યા ત્રણવાળું ઉદાહરણ લઈએ એનો ત્રણ સાથે તો આ અને આ બંનેનો તો આ ત્રણના છેદમાં ન હોય તો એક લખી શકાય ચલો આ ત્રણ ત્રણ તો જતા રહે તો અહીંયા પણ કેટલો મળ્યો એક મળ્યો તો કે જે બે સંખ્યાઓનો ગુણાકાર જે બે સંખ્યાઓનો ગુણાકાર એક મળે તો તે બંને સંખ્યાઓને શું કહેવાય એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ કહેવાય કે મિત્રો કહેવાય વ્યસ્ત સંખ્યા તો એનો અર્થ એવો કે ત્રણની વ્યસ્ત સંખ્યા કેટલી મળે મિત્રો તો કે આ ત્રણ હતા ત્રણની વ્યસ્ત સંખ્યા કેટલી આવી એક ભાગ્યા ત્રણ આવી અને એક ભાગ્યા ત્રણની વ્યસ્ત સંખ્યા લખવી હોય મિત્રો તો કેટલી થાય ત્રણ થાય બરાબર અને એક તો છેદમાં ન લખો તો ચાલે એટલે અહીંયા જુઓ આ એક ભાગ્યા ત્રણ હતો આ ભાગાકારની નિશાની છે એને આપણે ગુણાકારમાં રૂપાંતરિત કરીએ તો ગુણાકારની નિશાની કરીએ તો આ એક ભાગ્યા ત્રણ જે હતા એનો શું થઈ ગયો વ્યસ્ત વડે ગુણ્યા એટલે ભાગવા એટલે એનો અર્થ થયો કે વ્યસ્ત સંખ્યા વડે ગુણવા જેમ આપણે અગાઉ પૂર્ણાંક સંખ્યાઓના ચેપ્ટરમાં આપણે વાત કરી હતી આપણા ચેનલ પર કે કોઈ સંખ્યામાંથી બાદ કરવી કોઈ સંખ્યા બાદ કરવી તો એનો અર્થ થયો કે એની વિરુદ્ધ સંખ્યા ઉમેરવી તો એમ અહીંયા ભાગવા એનો અર્થ એની વ્યસ્ત સંખ્યા વડે ગુણાકાર કરો તો અહીંયા કેટલાક દાખલા આપ્યા છે એ આપણે જોઈ લઈએ ચલો બે ભાગ્યા ચાર ભાગ્યા ત્રણ તો મિત્રો અહીંયા બે આ ભાગાકારની નિશાનીને આપણે ગુણાકારમાં બદલીએ તો એટલે એનો અર્થ થયો કે આ જે સંખ્યા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણ તો ચાર ભાગ્યા ત્રણનો વ્યસ્ત શું થાય મિત્રો ત્રણ ભાગ્યા ચાર કેમ અહીંયા જોજો આ બાજુ ધ્યાન આપજો કે આને આ બે ભાગ્યા ત્રણ એનો વ્યસ્ત શું મળે ત્રણ ભાગ્યા બે મળે અને ત્રણ ભાગ્યા બેનો વ્યસ્ત શું થાય બે ભાગ્યા ત્રણ એટલે વ્યસ્ત લખવા એટલે અંશ અને છેદને ઉલટાવવા બરાબર હવે મિત્રો અહીંયા આપણે આ બે ગુણ્યા ત્રણ અને છેદ એટલે અંશનો ગુણાકાર અંશમાં થાય છેદનો ગુણાકાર છેદમાં થાય આ ત્રણ દુ છ પણ અહીંયા જો છેદ ઉડતો હોય તો એનો છેદ ઉડાડી દેવાનો આ બે દુ ચાર થાય તો ચલો બે બે જતા રહે એટલે કેટલા આવ્યા ત્રણ ભાગ્યા બે મળ્યા આપણે દશાંશ અપૂર્ણાંક વિશે સમજીએ દશાંશ અપૂર્ણાંક એટલે કે જેમાં દશાંશ ચિહ્ન આવતું હોય શું આવતું હોય મિત્રો દશાંશ ચિહ્ન અને મિત્રો આની ચર્ચા તો આપણે ધોરણ છમાં સમજી ગયેલા છીએ બરાબર ધોરણ છમાં આપણે દશાંશ અપૂર્ણાંક વિશે ભણી ગયા છીએ તો ચલો મિત્રો દશાંશ અપૂર્ણાંક એટલે કેવા હું આ ત્રણ પોઈન્ટ પાંચ લખું ચાર પોઈન્ટ સાત બે તો આ કેવા છે દશાંશ અપૂર્ણાંક છે મિત્રો દશાંશ અપૂર્ણાંકનું વાંચન પણ સારી રીતે કરવાનું બરાબર ભૂલ નહીં કરવાની આમ જો હું ત્રણ પોઈન્ટ પાંચ બોલું આ ચાર પોઈન્ટ બોતેર બોલાય નહીં ચાર પોઈન્ટ બોતેર મારે શતાંશ કહેવા પડે બરાબર પણ આપણે એ રીતે વાંચન કરવું કે ચાર પોઈન્ટ સાત બે બરાબર એટલે આપણે ભૂલ પડે નહીં હવે ચલો આ જે દશાંશ અપૂર્ણાંક છે એને આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ સાદો અપૂર્ણાંક એટલે અંશ અને છેદમાં આ દશાંશ ચિહ્ન દૂર કરીશું એટલે શું થશે ત્રણસો પંચાવન ભાગ્યા દસ કેમ કારણ કે પાંત્રી પોઈન્ટ પાંચ દશાંશ છે એટલે દશાંશ છે તો આપણે દશાંશ ચિહ્ન દૂર કરીએ તો છેદમાં કેટલા આવે દસ આવે બરાબર હજુ એકસો ચોવીસ પોઈન્ટ પંદર શતાંશ બોલાય છે હવે એ આપણે દશાંશ ચિહ્ન દૂર કરીએ તો શું થશે બાર હજાર ચારસો પંદર પણ આ પંદર કેવા હતા શતાંશમાં હતા શતાંશ એટલે કેટલા આવે છેદમાં સો આવે બરાબર મિત્રો અહીં ચોરાશી પોઈન્ટ પચાસ શતાંશ તો શું લખીશું આઠ હજાર ચારસો પચાસ ભાગ્યા સો બરાબર શતાંશના સ્થાનમાં હોય એટલે છેદમાં સો આવે દશાંશના સ્થાનમાં હોય તો દસ આવે અને સહસ્ત્રાંશના સ્થાનમાં હોય તો હજાર આવે બરાબર મિત્રો એ તો આપણે ધોરણ છમાં ભણેલા છીએ હવે જુઓ આપણે દશાંશ સંખ્યાનો ગુણાકાર તો ગુણાકાર મિત્રો કેવી રીતે કરીશું તો અહીંયા જુઓ આને દશાંશ ચિહ્ન દૂર કરી દઈએ તો શું થાય પાંત્રીસ ભાગ્યા દસ થાય
गुण्या आ 3.5 गुण्या 2.1 तो आ 35/10 गुण्या आ 21/10। हवे मित्रों जुओ अंशनो गुणाकार अंशमां एटले 35 × 21 અને છેદમાં 10 × 10। હવે મિત્રો કરી દો અહીંયા 5 એકા 4, 1 વડે ગુણું તો 1 × 5 = 5, 3 એકા 3, આ 2 વડે ગુણવા તો 1 ને 0 મૂકી દઉં, 3 × 5 = 2 × 5 = 10 વધીએ 1 × 2 = 6 અને 1 = 7, તો આ 5, 3 અને 7 કેટલા આવ્યા? 735 બરોબર, અને છેદમાં 10 × 10 એટલે 100। હવે મિત્રો આ 97 100 દૂર કરવા તો આપણે શું કરવું પડે? દશાંશ ચિહ્ન ક્યાં મૂકીશું? 97 આપણે લાવીશું એટલે કેટલા હશે? 7.35 97। 4.235 × 10 એટલે કે 4.235 સહસ્ત્રાંશ, તો આને 10 વડે ગુણીએ તો શું થાય છે આપણે જોઈએ, તો અહીં શું થશે? 4235 છેદમાં કેટલા આવે? 1000 આવે, ગુણ્યા 10। ચલો આ શૂન્ય શૂન્ય જતી રહે છે, હવે ચલો દશાંશ ચિહ્ન દૂર કરો તો કેટલા આવે? 97 એટલે 2 કાપવાના એટલે કેટલા થાય? 42.35 97 એટલે કે 42.35। અહીં ચલો 4.235 × 100 તો અહીંયા 4235 / 1000 × 100, ચલો આ 2 શૂન્ય જશે તો અહીં એક કેટલા આવશે? 1 જ પોઈન્ટ કાપવાનું થશે ને એટલે કે 423.5 97। હવે મિત્રો જુઓ રકમ બંને એક જ છે પણ અહીંયા 10 વડે ગુણ્યા તો અહીં દશાંશ ચિહ્ન કઈ બાજુ ખસ્યું? અહીંયા હતું, ડાબી બાજુ જમણી બાજુ ખસે છે ને, કેટલા દશાંશ સ્થળ ખસ્યું? અહીંથી અહીં આવ્યું 1, અને 100 વડે ગુણ્યા તો કેટલા દશાંશ સ્થળ ખસ્યું? અહીંથી અહીં એટલે 2। તો કે આપણે કોઈપણ સંખ્યાને 10 વડે ગુણીએ તો જે દશાંશ ચિહ્ન હશે એ જમણી બાજુ કેટલું? 1 દશાંશ સ્થળ ખસેડું, અને 100 વડે ગુણીએ તો મિત્રો જે દશાંશ ચિહ્ન હશે એને જમણી બાજુ કેટલા? 2 દશાંશ સ્થળ ખસેડું। એટલે મિત્રો આવું હોય કે 2.35 × 10 તો શું લખીશું? 23.5, અને 2.35 × 100 હોય આ રીતે હોય તો શું લખાય? સીધું 235.0। બરાબર, ખ્યાલ આવી ગયો? હવે એ રીતે આપણે ભાગાકાર જોઈએ। હવે જુઓ 25.5 / 10, મિત્રો ચલો દશાંશ ચિહ્ન દૂર કરી દઈએ તો 25 એટલે 255/10 થાય, અને ભાગાકારની નિશાની દૂર કરી લે, ગુણ્યા 1/10 લખાય। ચલો અંશનો ગુણાકાર અંશમાં, અને છેદમાં 10 × 10 એટલે કેટલા થાય? 100। કેટલા પોઈન્ટ કાપવાના? 2 એટલે 2.55 97 થાય। એ રીતે અહીંયા જુઓ, અહીં 25.5 છે એટલે 255/10 લખીશું, અને અહીં દશાંશ ચિહ્ન ભાગાકાર છે એટલે આ 100ના વ્યસ્ત કરીએ, 100નો વ્યસ્ત કિલો મળે? 1/100। ચલો અંશનો ગુણાકાર અંશમાં એટલે 255 × 1 એટલે 255 થાય, છેદનો ગુણાકાર છેદમાં 10 × 100 એટલે કેટલા થાય મિત્રો? 1000। ચલો અહીંયા પોઈન્ટ કાપીએ આપણે તો કેટલા કાપવાના? 3 એટલે કે 0.255 આ રીતે થશે। હવે જુઓ મિત્રો, અહીં પહેલાં કરતાં ઉલટું કે ભાગાકાર કરીએ છીએ તો દશાંશ જે ચિહ્ન છે એ ડાબી બાજુ ખસે છે, જુઓ અહીં 2.5 વચ્ચે હતું તો અહીંયા હતું તો અહીંથી અહીં આવ્યું, 10 વડે ભાગીએ તો 1 દશાંશ સ્થળ દશાંશ ચિહ્નને ડાબી બાજુ ખસેડું, કઈ બાજુ ખસેડું? ભાગાકાર હોય તો ડાબી બાજુ, અને 100 વડે ભાગીએ તો 2 દશાંશ સ્થળ એટલે અહીંયા હતું તો અહીંથી ક્યાં આવશે? અહીં, એટલે 2 દશાંશ સ્થળ આપણે કઈ બાજુ ખસેડ્યું? ડાબી બાજુ ખસેડ્યું। બરાબર, એટલે આ મિત્રો યાદ રાખજો આનો ભાગાકાર કરવાનો નહીં 100 વડે। હવે મિત્રો આપણને આવા પણ ભાગાકાર આપેલા હોય કે 6.4/2 તો અહીંયા શું કરીશું? આ 64/10 થાય, આ ભાગાકારની નિશાની દૂર કરીએ એટલે શું લખાય? 1/2 લખાય। ચલો 64 એટલે 32 64, અને છેદમાં 10 × 2 તો આ 2 જતા રહ્યા, હવે 1 દશાંશ ચિહ્ન કાપી લો એટલે કેટલા આવે? 32/10 એટલે કેટલા થાય? 3.2। એ તો અહીંયા જુઓ 3.5/5 તો અહીં શું થશે? 35/10 ભાગાકારની નિશાની છે અને ગુણાકારમાં બદલીએ એટલે 5નો વ્યસ્ત, વ્યસ્ત કિલો થાય? 1/5। ચલો આ 7 × 5 = 35 અને છેદમાં 10 × 5, 5 5નો છેદ ઉડી જાય, 7/10 એટલે શું આવે? 1 પોઈન્ટ કાપવો પડે, કઈ બાજુ ખસવું પડે? ડાબી બાજુ, એટલે 7ની આગળ આવે 0.7। બરાબર, આટલો ખ્યાલ આવી ગયો મિત્રો?
હવે તમારે તમારું સ્વાધ્યાય 2.6 અને 2.7 જાતે ગણવાનું છે અને ન ખ્યાલ આવે તો તમારા શિક્ષકશ્રીને પૂછી શકો છો અને આ ચેપ્ટરનો વધુ અભ્યાસ માટે યુટ્યુબમાં જઈ પીસી મેથ્સ માસ્ટર ચેનલ ખોલીને સબસ્ક્રાઈબ કરો બરાબર તો ત્યાં આપને ધોરણ 7ના ગણિતના વિડીયો મળી રહેશે અને આપણે આ પ્રકરણની શરૂઆત મિત્રો કરી છે અને આપણી ચેનલ પર સંપૂર્ણ ચેપ્ટરનો અભ્યાસ કરવામાં આવશે મિત્રો એટલે તમારે જો વ્યવસ્થિત આ પ્રકરણ સમજવું હોય તો તમે અમારી આ ચેનલ પર આવો અને ત્યાંથી ગણિત સરળતાથી શીખો અને જો મિત્રો આ વિડીયો પસંદ પડ્યો હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરો જેથી તમને નવા વિડીયોની અપડેટ મળી રહે ઓકે થેન્ક યુ જય હિન્દ જય ભારત